तो वाहनोनी साथे साथे सोना चांदी बजार मां पण धूम जोवा मळी रही छे। मारा संवाददाता विधि अत्यारे अमारी साथे जोडायेला छे। विधि, वाहनोनी साथे साथे आजना दिवसे सोना चांदीना गरेणा खरीदवानो पण एक क्रेज होय छे, परंतु आ वखतनी धनतेरस कोरोना वच्चे आवी छे। शुं मार्केट पर कोई असर पड़ी छे? शुं कही रह्या छे वेपारी? જેવી રીતે કોરોના વચ્ચે ધનતેરસ કોઈ અસર જોવા મળી રહી છે? બિલકુલ, અમે તમને દ્રશ્યમાં બતાવવાનો પ્રયત્ન કરીએ કે કોઈ અસર છે કે નહીં. તમે દ્રશ્યમાં પાછળ જોઈ શકો છો ખૂબ મોટા પ્રમાણમાં લોકોની હાજરી છે. ધનતેરસનો પર્વ છે એટલે લોકો મુહૂર્ત સાચવવા માટે પણ ખરીદી કરી રહ્યા છે. કેટલાક અંશે એવું કહી શકાય કે જે જ્વેલરી છે તેની શોપિંગ લોકો સામાન્યપણે કરતા આવ્યા છે, પરંતુ હવે ટ્રેન્ડ બદલાવો છે. મુહૂર્ત સાચવવા માટે પણ લોકો નાના મોટી ખરીદી પણ અત્યારે કરી રહ્યા છે. આપણી સાથે જ્વેલરી શોપના માલિક મનોજભાઈ હાજર છે, તેમની સાથે જ વાત કરી. મનોજભાઈ, કેવો માહોલ અત્યારે આ કોરોના વચ્ચે બંધી લોકડાઉન આ બધાની વચ્ચે અત્યારે દેખાઈ રહ્યો છે ખરીદીમાં? જી, આ લોકડાઉન ખોલ્યા પછી ક્રમશઃ ધીરે ધીરે કામકાજ શરૂ થઈ ગયા હતા, પણ અત્યારે છેલ્લા નવરાત્રિથી લોકોએ આગામી પ્રસંગોની તૈયારી રૂપે અને અત્યારે દીપાવલીના શુભ મુહૂર્તોને ધ્યાનમાં રાખીને લોકો પોતાના આગામી આયોજનોને લઈ અને ખરીદારી કરી રહ્યા છે. અને સોના ચાંદીના લગડી સિક્કા એડવાન્સમાં બુકિંગ, સોનાના વધઘટ થતા ઘટતા ભાવોનો લાભ પણ લઈ રહ્યા છે, અને દરેક જ્વેલર્સોમાં નાના મોટા સારા એવા ડિસ્કાઉન્ટ્સ પણ છે. તો એ બધાનો લાભ ગ્રાહકોને અત્યારે લોકડાઉન ખરીદી અત્યારે જે સામાન્યપણે લોકો કોઈ પણ જ્વેલરીની ખરીદી કરતા સોના ચાંદીના સિક્કાની ખરીદી વધારે પસંદ કરે છે, તો આ ટ્રેન્ડ અત્યારે આ સમયને જોતા બદલાવો છે? નહીં, આ ટ્રેન્ડ વર્ષોથી છે. લોકો પોતાની વાર્ષિક બચતના ભાગરૂપે સોના ચાંદીના લગડી સિક્કાની તો ખરીદી કરે જ છે, પણ ગત વર્ષના પ્રમાણમાં થોડીક ઓછી કહેવાય અને એ ઓછી કહેવાય એ પણ સારી જ છે. અને ઘરેણાની ખરીદી વધારે થઈ રહી છે એકચ્યુઅલી અત્યારે, કારણ કે ગત સિઝન એટલે કે લોકડાઉનની અંદર જે મે મહિનાની સિઝન હતી વૈશાખ મહિનાની, એમાં પ્રસંગો થઈ ન શક્યા. એ પ્રસંગો અને હવેની સિઝનના લગ્ન પ્રસંગો એ બંને ભેગા થયા છે, અને લોકોની ખરીદારી જે અટકેલી હતી અને સોનાના ભાવ હજી વધારે વધશે એ ગણતરીએ લોકો ખરીદારી કરી રહ્યા છે. ગઈ ધનતેરસના ધનતેરસમાં કોઈ લોકોની ખરીદીમાં ફરક પડશે એવું લાગે છે? જી બિલકુલ, એ સ્વાભાવિક છે અને એ સૌ સ્વીકાર્ય છે, કારણ કે ગઈ ધનતેરસે જે ખરીદારી થઈ હતી ત્યારે સોનાના ભાવ હતા 38,500 જેટલા, અત્યારે 51,000ની ઉપર ભાવ છે. તો એમ ફરક પડે, પ્લસ દરેક લોકો પોતાનું રાહ જોવાની નીતિ પણ અપનાવતા હોય, પણ તેમ છતાં પણ ગયા વર્ષની તુલનાએ 70-80% કામકાજ અત્યારના દિવસોમાં ચાલી રહ્યા છે. તો ધનતેરસનો પર્વ છે એટલે સામાન્યપણે લોકો થોડી ઘણી ખરીદી કરવાનું પણ પસંદ કરતા હોય છે. કેટલાક લોકો પણ આપણી સાથે છે, તમે શું ખરીદવા આવ્યા છો? ગોલ્ડ કોઈન અને સિલ્વર કોઈન બંને ખરીદ્યા છે મોરત સાચવવા માટે. અચ્છા, આમ તો ધનતેરસ છે, લોકો કેમ કે છે કે કોરોનાની અસર નાતે છે, ભાવ વધ્યા છે, તો એની કોઈ અસર તમારી ખરીદી પર પડી? અસર તો છે, કારણ કે મંદીનો માહોલ હતો, લોકડાઉન 6 મંથ જે ગયા એમાં લોકોને બહુ મંદીનો સામનો કરવો પડ્યો, પણ આ તો જસ્ટ કેવું છે મુહૂર્ત સાચવવા માટે આ ખરીદી માટે આવ્યા છે ગોલ્ડ અને સિલ્વર માટે. કેટલાક લોકો દીપાલ એવા પણ છે કે જેઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે પહેલા સામાન્યપણે કોઈ વસ્તુ ખરીદવાનું પસંદ કરતા હતા, પરંતુ હવે સોના ચાંદીના જે સિક્કા છે તેની ખરીદી કરવાનું લોકો વધારે પસંદ કરી રહ્યા છે, અને એ જ કારણથી સોના ચાંદીના જે સિક્કા છે તેની ખરીદીનું પ્રમાણ અત્યારે વધ્યું છે અને લોકો એ કરવાનું અત્યારે પસંદ પણ કરી રહ્યા છે. તમે શું લેવા આવ્યા છો? ગોલ્ડ કોઈન. ગોલ્ડ કોઈન લેવા આવ્યા છો? તો આમ તો કોરોના છે એવું કહે છે કે ભાવ વધ્યા છે, તો કોઈ અસર પડી તમારા મુહૂર્ત પર? થોડીક તો અસર પડી છે, પહેલા લઈએ એના કરતા તો ઓછું લેવાય છે, પણ આજે ધનતેરસ છે એટલે ખાસ લેવાનું. હા, ખાસ લેવાનું. તમે શું લેવા આવ્યા છો? મેડમ, હું ગોલ્ડ અને સિલ્વર લેવા આવ્યો છું. તમે કોઈનની પસંદગી કરી છે કે કોઈ જ્વેલરી પસંદ કરી છે? કોઈનની પસંદગી કરી છે મેમ. ઓવરઓલ ટ્રેન્ડ એ પ્રકારનો અત્યારે માહોલ બજારમાં જોવા મળી રહ્યો છે કે લોકો સોના ચાંદીના સિક્કાની પસંદગી વધુ કરી રહ્યા છે, કારણ કે એક તો મુહૂર્ત સચવાઈ જાય અને બીજી તરફ જે અત્યારે વધતા ભાવ છે એ વધતા ભાવની વચ્ચે ધનતેરસનો પર્વ છે એટલે સામાન્યપણે આપણે એવું કહેતા હોઈએ છીએ કે કંઈક તો ખરીદવું જ જોઈએ અને એ નાની વસ્તુ પણ ખરીદવાનું અત્યારે લોકો કોશિશ કરી રહ્યા છે. બીજા કેટલાક લોકો પણ આપણી સાથે. કાકા, તમે શું ખરીદવા આવ્યા છો ભાઈ? સિલ્વર અને ગોલ્ડ. કોઈન ખરીદ્યા છે? જ્વેલરી ખરીદી છે? શું ખરીદ? કોઈન. કોરોના બધાની અસર કંઈ પડી છે તમારે? ખરીદી ધનતેરસ પણ ચાલે, જે કરવું પડે કરવું પડે. તો
કરવું પડે એવું લોકો કહી રહ્યા છે. બજારમાં ચોક્કસપણે જે માલિક છે પણ કહી રહ્યા છે કે થોડી ઘણી અસર પડશે. ગત ધનતેરસની તુલનામાં આ વર્ષે ધનતેરસની ખરીદી લોકોને થોડી ઓછી પણ દેખાઈ રહી છે, પરંતુ સોના ચાંદીના જે સિક્કાઓ છે તેની ખરીદીના પ્રમાણમાં આ વખતે ચોક્કસપણે વધારો થયો છે. દીપાલી જી, ચોક્કસ વિધિ આભાર માહિતી આપવા બદલ. તો આપણે જણાવી દઈએ, ધનતેરસનો દિવસ છે ત્યારે સોના ચાંદીના બજારમાં અત્યારે કોરોના મહામારી વચ્ચે પણ ખરીદીની ધૂમ જોવા મળી રહી છે. લોકો ચોક્કસ ગઈ વર્ષ જેટલું ખરીદી નથી રહ્યા, પરંતુ એક મુહૂર્ત સાચવવા માટે સોના ચાંદીના સિક્કાની ખરીદીનો એક ટ્રેન્ડ અત્યારે જોવા મળી રહ્યો છે.